હેલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઘરે બેઠા અંગ્રેજી શીખવું છે મારા વાલા? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મજા આવે તો જ લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બરોબર, આજે આપણે આવી ગયા છીએ બાળપણની એક સ્ટોરી. આપણને ખબર જ છે વાર્તા લઈને જે સ્ટોરી ખેડૂત અને એક મરઘી અને સોનાના ઈંડા. ચાલો થઈ જાવ તૈયાર, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એકવાર એક ખેડૂત હતો. એકવાર એટલે વંશ. એક ખેડૂત હતો. યાદ કરો, ધેર ઇઝ ધેર આર ધેર વોઝ ધેર વર્તી વાક્ય બને. ધેર વોઝ અ ફાર્મર. એકવાર એક ગામ હતું. વંશ ધેર વોઝ અ વિલેજ. તેની પાસે એક અદ્ભુત મરઘી હતી. એ પેલા મારી પાસે રૂપિયા છે, આઈ હેવ મની. મારી પાસે રૂપિયા હતા, આઈ હેડ મની. મારી પાસે બાઇક હતું, આઈ હેડ અ બાઇક. મારી પાસે મોબાઈલ હતો, આઈ હેડ અ મોબાઈલ. તેની પાસે, તેમાં શું આવે? હી. ભૂતકાળમાં ટુ હેવ નું ભૂતકાળનું રૂપ હેડ. બધા કરતામાં હેડ આવે. હી હેડ શું? એક અદ્ભુત મરઘી. વન્ડરફુલ હેન. જો સ્ટોરી રાઇટિંગની પ્રેક્ટિસથી તમારા ડિક્શનરીમાં, તમારા વોકેબ્યુલરીમાં ધરખમ ફેરફાર થાય. ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી, બધા કા ટુ બીના રૂપ, ટુ હેવના રૂપ પ્લસમાં લખતા તમને આવડી જાય. અંગ્રેજી લખવા માટે, બોલવા માટે, વાંચવા માટે અને શીખવા માટેનો બેસ્ટમાં બેસ્ટ એટલે કે સ્ટોરી રાઇટિંગ મેથડ. બરોબર. તે રોજ એક સોનાનું ઈંડું મૂકતું. ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, તે રોજ એક સોનાનું ઈંડું મૂકતું. ઈ પેલા મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઈ પેલા ખાસ યાદ રાખજો. મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ચાલો. તેની પાસે એક અદ્ભુત મરઘી હતી. હી હેડ અ વન્ડરફુલ હેન. તે રોજ એક સોનાનું ઈંડું મૂકતું. એટલે કે તે એટલે મીન્સ કે મરઘી એમ. મરઘી હવે કેમાં હીટની શું આવશે? અહીંયા ઈટ આવશે. ઈટમાં શું આવે? પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુ, સ્થળ, બધું ઈટમાં આવે. અહીંયા હી નહીં આવે હો. બરોબર. જો આ ફાર્મર છે ઈ, અહીંયા હી ખેડૂતમાં હી, મરઘી એટલે ઈટ. દરરોજ એક સોનાનું ઈંડું મૂકતું એટલે મીન્સ કે દેતું એમ. દેતું, સોનાનું ઈંડું દેતું. તો ચાલો, દેવું એટલે જેને કહેવાય, બરોબર, એનો ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ લે. LAY. બરોબર. લાઈનું શું થાય? લે. ભૂતકાળનું રૂપ છે. આ ભૂતકાળનું રૂપ છે. તે રોજ એક સોનાનું ઈંડું દેતું. ઈટ લે. લે એટલે દેવું. બરોબર. ચાલો, તે રોજ એક સોનાનું ઈંડું મૂકતું. ઈટ લે શું? અ ગોલ્ડન એગ. સોનાનું ઈંડું. ડેઈલી. ખેડૂત ધનવાન બનવા માંગતો હતો. ધ ફાર્મર. યાદ કરો. માંગતો હતો. વોન્ટ વાળા વાક્ય. વોન્ટ 2 + મૂળ ક્રિયાપદ. જરૂરમાં નીડ 2 + મૂળ ક્રિયાપદ. માંગતો હતો. ભૂતકાળનું રૂપ વોન્ટેડ પછી ટુ પછી મૂળ ક્રિયાપદ. બનવું, ધનવાન બનવું એટલે બીકમ શું? રીચ. પણ તે લોભી હતો. બટ તે ખુશ છે. હી ઇઝ હેપી. તે ખુશ હતો. હી વોઝ હેપી. તે લોભી હતો. હી વોઝ ગ્રીડી એટલે લોભી. GREEDY. ગ્રીડી એટલે લોભી અને માઇઝર એટલે કંજૂસ. તેને વિચાર્યું. થિંક એટલે વિચારવું. થિંકનું ભૂતકાળનું રૂપ થોટ. તેને વિચાર્યું કે, હી થોટ ધેટ, મરઘીમાં ઘણા ઈંડાઓ છે. બગીચામાં ઘણા બાંકડાઓ છે. ધેર આર
મેની બેન્ચીસ ઇન ધ ગાર્ડન. મરઘીમાં ઘણા ઈંડાઓ છે. ધેર આર મેની એગ્સ ઇન ધ હેન. એટલે કે તેને વિચાર્યું કે જો મરઘી દરરોજ એક સોનાનું ઈંડું આપે છે તો એક કામ કરીએ આપણે, મને લાગે છે કે એની અંદર ઘણા બધા ઈંડાઓ છે તો આપણે એને મારી નાખી, બરોબર, અને એની અંદરથી બધા ઈંડાઓ લઈ લે, બરોબર. પરંતુ લોભીએ તો ખબર છે આપણને, તે મરઘીની અંદર ઘણા ઈંડાઓ છે, તે એકવારમાં બધા ઈંડાઓ મેળવવા માંગતો હતો. વોન્ટેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, વોન્ટેડ ટુ ગેટ. જો ગેટ એટલે મેળવવું, હી વોન્ટેડ ટુ ગેટ શું? ઓલ ધ એગ્સ, બધા ઈંડાઓ એકવારમાં, એકી હારે, એને કહેવાય એટ વન્સ. એક સાથે, એકવારમાં. તેને પ્લાન કર્યો, મીન્સ કે તેને પ્લાન વિચાર્યો. હી થોટ અ પ્લાન, થિંકનું ભૂતકાળનું રૂપ. તેને મરઘીને મારી નાખવું એટલે કિલનું ભૂતકાળનું રૂપ. હી કિલ્ડ અ હેન, તેને મરઘીને મારી નાખી. પણ બટ તેની અંદર કોઈ ઈંડું ન હતું. ચાલો, કોઈ ઈંડું ન હતું, યાદ કરો. પાણી ન હતું. ધેર ઇઝ નો વોટર, ધેર ઇઝ નો પેટ્રોલ, બરોબર. મારા પાકીટમાં રૂપિયા નથી. ધેર ઇઝ નો મની ઇન માય વોલેટ, મારા પાકીટમાં રૂપિયા નહોતા. ધેર વોઝ નો મની, એની જેમ ધેર વોઝ નો એગ, ધેર વોઝ નો એગ એટલે કે ઇનસાઇડ ઇટ, તેની અંદર. ઇનસાઇડ ઇટ એટલે મીન્સ કે તે મરઘી, એમ મરઘીની અંદર કોઈ ઈંડું નહોતું. ખેડૂત દુઃખી હતો. ધ ફાર્મર વોઝ સેડ, ઉદાસ હતો, દુઃખી હતો. પણ બટ તે બહુ મોડું હતું. ઇટ વોઝ ગરમી છે, ઇટ વોઝ હોટ ઠંડી છે, ઇટ વોઝ કોલ્ડ મોડું હતું, ઇટ વોઝ લેટ બહુ મોડું હતું, ઇટ વોઝ વેરી લેટ. તેને તેની મરઘી પણ ગુમાવી. લોસ એટલે ગુમાવવું, ભૂતકાળનું રૂપ લોસ્ટ. હી હિમ અને હી ઇઝ હેન, તેને તેની મરઘી ગુમાવી. તેને તેની મરઘી પણ ગુમાવી, બરાબર. હી ઓલ્સો લોસ્ટ હિઝ હેન, તેને તેની મરઘી પણ ગુમાવી. ખેડૂત પાઠ શીખ્યો. ધ ફાર્મર, શીખવું એટલે લર્ન, એનું ભૂતકાળનું રૂપ લર્ન્ટ. ઓ લેસન એટલે કે પાઠ શીખ્યો. લાલચ ખૂબ ખરાબ છે. જો લાલચો, જો લોભી એટલે ગ્રીડી, અને લાલચ, લોભ એટલે ગ્રીડ. ગ્રીડ ઇઝ બહુ ખરાબ છે. વેરી બેડ. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ખબર છે આપણને મરઘી અને સોનાના ઈંડા અને ખેડૂત જે વાત કરવામાં આવી છે તે આની જેમ જ હું પણ અંગ્રેજી શીખતો. ચાલો, એકવાર એક ખેડૂત હતો. વન્સ ધેર વોઝ અ ફાર્મર, હી હેડ અ વન્ડરફુલ હેન, હી લે અ ગોલ્ડન એગ ડેઇલી. The farmer wanted to become rich, but he was greedy. He thought that there are many eggs in the hen. He wanted to get all the eggs at once. He thought a plan. He killed a hen, but there was no egg. There was no egg inside it. The farmer was sad, but it was very late. He also lost his hen. The farmer learned a lesson. Greed is very bad. લાલચ છે તે ખૂબ ખરાબ હોય છે. દરરોજ એક ઈંડું, મીન્સ કે મરઘી દરરોજ એક ઈંડું આપતી, બરોબર.
એને શું થયું, ખેડૂતને લોભી હતો, દરરોજ એક ઈંડું આપી એના કરતાં એક કામ કરી આપણે એને માર નાખીને અંદર રહેલા બધા જ ઈંડા લઈ લઈ, પણ એવું થઈ શકે નહીં. તો ચાલો, સ્ટોરી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગલી સ્ટોરી જોવાને બાકી હોય તો જોઈ લેજો. મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જતા જતા એકવાર સ્ક્રીનશોટ પાડી લેજો, જેથી તમે ઘરે બેઠા પણ પ્રેક્ટિસ કરી શકો. ચાલો ફટાફટ બધા એકવાર સ્ક્રીનશોટ પાડી લ્યો, જેથી તમે ઘરે બેઠા પણ પ્રેક્ટિસ કરી શકો. ચાલો, આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.